આજે આપણે બનાવશું ભરેલા મરચાના ભજીયા। ભરેલા મરચા બનાવવા માટે મરચા ભરવાનો મસાલો તૈયાર કરીએ। મસાલો કરવા માટે મેં અહીંયા બાઉલમાં સિંગદાણા, તલ ને ગાંઠિયાનો ભૂકો લીધો છે। એમાં થોડીક આપણે ખાંડ નાખીશું, થોડુંક મરચું પાવડર, થોડી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક ધાણા જીરું પાવડર, થોડુંક લીલું લસણ, કોથમરી, થોડીક એવી મેથી, આદુની પેસ્ટ, થોડુંક લીંબુનો રસ નાખીશું। બધું બરાબર મિક્સ કરી દેશું અને થોડુંક તેલ નાખી દેશું। હવે આપણે મરચાં ભરીશું। મરચાંની વચ્ચેથી શીરો કરીશું અને એના બીજ કાઢી નાખશું। બધો મસાલો આવી રીતે મરચાંમાં ભરી દેશું। મરચાં આપણા ભરાઈને રેડી થઈ ગયા છે। હવે એને તળવા માટે લોટ દોઈ નાખશું। લોટ દોવા માટે અહીં તપેલામાં થોડું મીઠું નાખીશું અને એમાં પાણી નાખીશું। પછી નાખી દેશું સોનાનો લોટ। ત્યાં સુધી હલાવશું ત્યાં સુધી ઘટ ન થઈ જાય અને જોડું પડે થોડું પાણી નાખીશું। તો લોટ દોઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે એમાં મરચાં તળી લેશું। તેલ આવી ગયું છે, મરચાં હવે તળી લેશું। તીખા તીખા મરચાં કોને કોને ભાવે, તીખા તીખા મરચાં પપ્પાને ભાવે। મરચાં જોતા મોઢામાં પાણી આવી ગયું ને। તો તૈયાર છે આપણા ભરેલા મરચાં। તો મરચાં કેવા લાગ્યા કોમેન્ટ કરીને જણાવજો અને સાથે સાથે વિડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો। ફરી મળીશું નવા વિડિયો સાથે।